કાલે વયા ગયા છે. લગભગ એક સાથે 7 થી 8 લીમડા કાપ્યા છે. તો નાના નાના લાકડા હતા એ લોકોના છે લઈ ગયા છે. બાકી આ મોટા છે એ લગભગ 1-2 દિવસમાં ભરવા માટે આવશે. એ બધી આપણે વે અને ઓલા સેટે છે લઈ જઈએ. ચોમાસું ઉપર આવી રહ્યું છે તો એક સાથે છે એ ખડકી દઈએ. બાકી આ મોટા મોટા છે લેવા માટે 1-2 દિવસમાં કદાચ આવી જશે. લીમડા છે એ આગળ થોડા બીજાના હતા. જો પાક્કો લીમડો, પાક્કો. જો તો આ પણ પાક્કો લીમડો બધા છે એ પાક્કા લીમડા છે. ને આ આપણે લેતા આવ્યા પાણીની બરણી મસ્તની છે, નાની એવી. ચાલો તો મિત્રો, આપણી વિલેજ ટાઈપ યુટ્યુબ ચેનલને લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ છે મિત્રો કરી દેજો. બાકી આવા જ નવા વિડીયો છે આપણા સુધી પીરસતા રહેશું. તો આપણે વાડીમાંથી આવીને હાથ પગ ધોઈ નાખ્યા છે. આપણે છે જે ગાડી આપણે છે સર્વિસ છે કરી નાખીએ. આ છે આપણી બાઇક. હમણાંથી આપણે સર્વિસ નથી કરી અને બગડી છે બહુ. તો આપણે અને છે સાદી મોટર છે. તો મોટરથી આપણે છે પાણી વધારે બગડશે, પણ પોત ભર્યો છે આખો. આપણે થોડુંક છે પાણી મારી દઈએ. ચાલો તો આપણે મોટરને કરી દીધી છે ધોઈ નાખીએ. અને આપણે ચાલો તો મિત્રો, ગાડીને ધોઈ નાખી છે અને ચકાચક બનાવી દીધી છે. ચાલો તો બાઇક ને લઈ અને સાંયે મૂકી દીધી છે. તો બાઇક છે 1316 કિલોમીટર ચાલી છે. ને એકવાર સર્વિસ કરાવી છે, ઓઇલ બદલાઈ નાખ્યું. 550 કિલોમીટર છે ઓઇલ બદલાવ્યું ફૂલ. છે મોટરથી પાણી છે કાઢી દીધું. રીંગણીના છોડો 4-5 છે. જો તો મિત્રો, સરસ મજાનું મસ્ત છે એ પાણી છાંટી દીધું છે. ચાલો તો મિત્રો, હવે સરસ મજાનું છે માટલાના ગોળાનું પાણી છે એ પી લઈએ. સરસ મજાનું માટલા મૂકવાની છે એ વ્યવસ્થા કરેલી છે. વાહ, મસ્ત ઠંડુ અને માટલાનું પાણી. ચાલો તો આપણે કાલે આ દાડમ છે આપણે જોયા હતા, જબલા છે બાંધી દેલા હતા. આપણે જબલું ખોલે અને જોઈએ અંદર, જોઈએ આપણે કેવા છે દાડમ નીકળે છે. ને આ બાજુ એક નીચે આંબા છે, સરસ મજાના પૂરીઓ કેરી જો ખાઈ ગયા છે. તો આમાં કીડીઓ ચડી ગઈ છે, ખાઈ જવા દઈએ. ખિસકોલાને કીડીને ખાઈ જશે. મસ્ત બતાવે સફેદ દાડમ.
મસ્ત ગયું છે. તો આ છે સરસ મજાનો શીતળ આંબાનો છે, સિકુડીનો છે, સરસ મજાનો શીતળ સાઈડ. ચાલો તો મિત્રો આપણે આજનો વિડીયો અહીંયા સુધી રાખીએ. ફરી મળીશું આવા જ નવા વિડીયો સાથે. તો આપણે વિલેજ યુટ્યુબ ચેનલમાં જે મિત્રો નવા હોય તે લાઈક શેર કોમેન્ટ અને સબસ્ક્રાઈબ મિત્રો કરી દેજો. ચાલો તો નવો વિડીયો આવે ત્યાં સુધી બધા જ મિત્રોને બાય બાય.